ફ્રેન્ડ્સ, ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું પંચામૃત। ઘરમાં નાનો મોટો પ્રસંગ હોય છે ત્યારે પંચામૃત બનાવવામાં આવે છે। તો ચાલો પરફેક્ટ માપ સાથે પંચામૃતની રેસીપી જોઈ લઈએ। પંચામૃત બનાવવા માટે અડધો કપ મોળું દહીં અને 1/3 કપ ઠંડુ દૂધ લઈશું અને આ બંનેને પહેલાં સારી રીતે મિક્સ કરી લઈશું। હવે તેમાં 2 ચમચી ખાંડ, 1 ચમચી ઘી અને અડધી ચમચી મધ ઉમેરીશું। હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ। તો પંચામૃત બનીને તૈયાર છે। પંચામૃતનો તમે પ્રસાદ પણ ધરાવી શકો છો અને આ પંચામૃત ભગવાનને સ્નાન વિધિમાં પણ વાપરી શકાય છે। તો ફ્રેન્ડ્સ, આ રીતે પંચામૃત તમે એકવાર જરૂરથી બનાવજો। આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક્સ ફોર વોચિંગ।